મનીષાબેન, કાયમ તો તમારી પાસે ચોઈસ હોય છે, તમે તમારી ગમતી વાનગી શીખો છો, પણ આજે વ્યુઅર ડિમાન્ડ પૂરી કરવાની છે, તો કેવું લાગે છે? ચેલેન્જિંગ લાગે છે? ચેલેન્જિંગ કરતા પણ લિપિ આજે બહુ જ એક્સાઇટેડ છું, કારણ કે આજે મારી 101મી રેસિપી છે અને આ શોએ મને એટલું બધું આપ્યું છે કે નહીં પૂછો વાત. એક નાનકડી વાત હું શેર કરવા માંગુ છું. આ શોને લીધે મને જે નિર્દોષ અને એકદમ કહીએ ને ભોળો પ્રેમ, સાચો પ્રેમ, એટલા બધા લોકો મળ્યા છે કરવાવાળા. જ્યારે હું બીમાર હતી ત્યારે મારા માટે દરગાહમાં ચાદરો ચડાવી, મારા માટે પૂજા રખાવી, આવો નિર્દોષ પ્રેમ ફક્ત આ શોની પાસેથી જ મને મળ્યો છે. એટલા માટે હું બહુ જ ખુશ છું. કોંગ્રેચ્યુલેશન ફર્સ્ટ ઓફ ઓલ. અને કોઈ પણ સ્પેશિયલ ઓકેશન હોય, કોઈ પણ સારો પ્રસંગ હોય ત્યારે મીઠું મોઢું કરીને જ સેલિબ્રેટ કરીએ છીએ, એટલે 101મી વાનગી પણ આજે ચોકલેટ બનાવવાની છે. બિલકુલ, અને આ ચોકલેટ મારી પોતાની ફેવરેટ છે. અચ્છા, બહુ બધા વ્યુઅર્સની પણ ફેવરેટ હશે જ, સ્પેશિયલી જેમણે ડિમાન્ડ મોકલી છે. તો આ ચોકલેટ વિશે શું ખાસ કહી શકાય? હવે આપણે રેસીપી તરફ આગળ વધીએ. ચોક્કસ, આ ચોકલેટ ખૂબ જ સિમ્પલ છે, ખાલી થોડુંક ટ્રિકી છે. એ જો તમને આવડી જતો હોય તો તમે કોઈ પણ ચોકલેટ બનાવી શકો છો. ઓકે, અને શું લઈએ છીએ સામગ્રી? ચોકલેટ છે એટલા માટે ચોકલેટના સ્લેબ છે, કેરેમેલ છે અને એક પેસ્ટ બનાવીશું, એ યુઝ કરશું. અચ્છા, અને કેટલી વારમાં બની જશે? થોડીક રાહ જોવી પડશે, સેટ કરવા માટે મૂકવાની છે 15-20 મિનિટમાં. તો ચલો 101મી વાનગી સ્ટાર્ટ કરી દઈએ. ચોક્કસ. આ સ્વીટ ચોકલેટ છે. હંમેશા કોઈ પણ કેરેમલ ચોકલેટ બનાવવાની હોય ત્યારે ચોકલેટ ઓલવેઝ માઇલ્ડ ફ્લેવરની લેવાની છે, ડાર્ક નથી લેવાની. સ્વીટ ચોકલેટ છે એ લેશું. એની પહેલા 30 સેકન્ડ્સ માટે માઇક્રોવેવ કરશું. કેટલી ચોકલેટ લઈએ છીએ અત્યારે? 1 કપ ચોકલેટ લીધી છે અને 30 સેકન્ડ્સ માટે મૂકી છે. ઓકે, જોઈ લઈએ. એક વખત હલાવી લેશું, ફરી એને 30 સેકન્ડ્સ માટે મૂકશું. ચોકલેટને કોઈ દિવસ બી એક સાથે 1 મિનિટ નહીં મૂકવાની, કારણ કે જો એને જરૂરત નથી અને એક્સ્ટ્રા એને ટેમ્પરેચર આપવામાં આવશે તો એ બળી જશે, એટલે ઓલવેઝ બ્રેક લઈને મેલ્ટ કરવું. જોઈ લઈએ. ફાઇન મેલ્ટ થઈ ગઈ છે, હલાવી લઈએ. આ ચોકલેટ માટેનું મોલ્ડ છે, એના અંદર પહેલા ચોકલેટ એપ્લાય કરી દઈએ. એકદમ ફાઇન રીતે બધે લગાડી દેવાની છે. જે મોલ્ડ લીધું છે એનો પણ અલગ જ શેપ છે, એટલે જે બેઝ છે એનો એકદમ સપાટ નથી, એમાં થોડા કર્વ્સ દેખાઈ રહ્યા છે. આ મારો ફેવરિટ મોલ્ડ છે, એને આ બહુ યુઝ કરું છું હું. બીજા બધા બનાવી લઈએ. આવી રીતે છે ને થીક લગાડવાનું છે કોટ. અચ્છા, આવી રીતે બ્રશથી એને હલાવવાનું, બીકોઝ ક્યાંય બી એર બબલ્સ હશે ને એ બધા નીકળી જશે, એટલે આવી રીતે બ્રશ કરવાનું છે. સાઇડ્સને બધે ખાસ આમ ધ્યાનથી કવર કરી દેવાનું. ઓકે, અને જ્યારે પણ કેરેમલ છો કે કોઈ પણ સ્ટીકી સેન્ટર્સ બનાવતા હોઈએ ત્યારે મિડલનો જે પાર્ટ છે એ થીક રાખવાનો છે. અચ્છા, જે વચમાનું જે મોલ્ડનું જે વચમાનું સેન્ટરનો પાર્ટ છે ત્યાં થીક રાખવાનું છે. અચ્છા, એટલે જે વચ્ચેની જગ્યા રહેશે કે જ્યાં આગળ જે સ્ટીકી લેયર છે એ મૂકવાનું છે એ થોડી મોટી રાખીએ છીએ. બિલકુલ, એવી રીતે રાખવાનું છે. ખાસ આવી રીતે બબલ્સ બધા હટાવી દેવાના છે. ઘણી વખત આવી રીતે સ્પ્રેડ કરતા કરતા સાઈડની ચોકલેટ પણ નીચે પડે ને, તો સેટ કરવાથી પહેલા એને બરાબર કોટ કરી લેવાની સાઈડમાં. અચ્છા, આવી રીતે કર્યા બાદ એને ફ્રીઝરમાં રાખીશું 2-3 મિનિટ માટે. ઓકે, બરાબર સેટ થઈ ગયું છે. જો સેટ ના થાય તો હજી 1-2 મિનિટ વધારે મૂકી શકાય છે. અચ્છા, અત્યારે 2-3 મિનિટમાં જ સરસ સેટ થઈ ગયું છે. હા જી, આ કેરેમલ સોસ છે, આમ માર્કેટમાં મોલ્સ વગેરે બધે બહુ ઇઝીલી અવેલેબલ છે, એ લગાડીએ. વચમાં જ એને નાખવાનું છે. આ રીતે કોનથી એકદમ ઇઝીલી સ્પ્રેડ થઈ જશે. હા જી, અત્યારે જે સાઈઝના બાર બનાવીએ છીએ એમાં 1 માં કેટલું જોઈશે કેરેમલ સોસ? 1/4 ટીસ્પૂન. ઓકે, કેટલું જશે?
અને મોલ્ડની સાઈઝ ઉપર બી છે. આને ફરીથી સેટ કરવા માટે 2 મિનિટ માટે મૂકી દઈએ. કેરેમલ સોસને કેટલી વાર માટે સેટ થવા માટે રાખીએ છે? 2-3 મિનિટ માટે રાખીશું અને એના ઉપર જે પેસ્ટ લગાડવાની છે એ બનાવી લઈએ. ઓકે. 1 ટેબલસ્પૂન મિલ્ક પાવડર, 1 ટેબલસ્પૂન આઈસિંગ સુગર, એકદમ અપ 1/8 ઇંચ ચપટી કોકો પાવડર, ઓકે, અને 1 ટીસ્પૂન ડ્રિંકિંગ ચોકલેટ. અચ્છા, આ બધાને પહેલા બરાબર મિક્સ કરી લઈએ. કોકો પાવડર સાવ ઓછો લઈએ છીએ, જ્યારે ડ્રિંકિંગ ચોકલેટ સારા એવા પ્રમાણમાં લઈએ છીએ. હા, કોકો પાવડરથી ખાલી કલર આપવો છે, ડ્રિંકિંગ ચોકલેટથી ટેસ્ટ આવશે. ઓકે. આઈસિંગ સુગર છે એટલે દૂધ ખૂબ જ સાચવીને નાખવાનું છે, 1-1 બે ડ્રોપ્સ કરીને નાખીશું. ઓકે. આટલી પેસ્ટ બનાવવા માટે લગભગ કેટલું દૂધ જોઈશે? 1 ટીસ્પૂન જેટલું જાશે. એક સાથે બધું નહીં નાખી દેવાનું, ઘણી વખત વધારે થઈ જાય ને તો પછી બધા ઇન્ગ્રેડિયન્ટ્સ ફરીથી એડ કરવા પડે. હા, થોડું થોડું એડ કરવાનું. પેસ્ટ તૈયાર છે, પેસ્ટ ભરી લઈએ કોનમાં. હા, આજે સેટ થઈ ગયું છે, એના ઉપર આ પેસ્ટ ને લગાડી દઈએ. કેરેમલ સોસના લેયર પર હવે આ પેસ્ટ લગાડીએ છીએ. હા જી. એ કેટલી કેટલી લઈશું દરેક બાર માટે? 1/4 ટીસ્પૂન જેટલી. અચ્છા, કારણ બહુ લગાડીશું ને તો પછી બહાર નીકળી આવશે ચોકલેટ માંથી. ઓકે. એ પણ એકદમ આવી રીતે વચમાં જ લગાડવાની છે. આવી રીતે લગાડી દીધા બાદ સેટ કરવા માટે 3-4 મિનિટ મૂકશું. આવી જ રીતે ઇમ્પોર્ટેડ ચોકલેટ્સમાં ડાર્ક કેરેમલ અને લાઇટ કેરેમલ એવી રીતે બે ટાઈપની ચોકલેટ મળે છે. સપોઝ ડાર્ક કેરેમલ બનાવી હોય ને તો આ પેસ્ટની અંદર કેરેમલ કલર આવે છે. અચ્છા, એ એડ કરી દેશો તો એ જ ઇફેક્ટ મળશે. જોકે કેરેમલ ચોકલેટમાં હવે અલગ અલગ વર્ઝન પણ માર્કેટમાં અવેલેબલ છે, એટલે નટ્સ વાળું હોય કે પછી થોડા ક્રન્ચી પીસીસ અમુકમાં આવતા છે એવા વર્ઝન પણ હોય છે, તો એ બધું કઈ રીતે બને છે? એવી રીતે છે ને, નટ્સ અગર નાખવા હોય તો આવી રીતે પેસ્ટ ઉપર નાખી દો અથવા તો ચોકલેટમાં મિક્સ કરી દો અને પછી પોર કરી દો. અચ્છા, અને ક્રન્ચી માટે બટરસ્કોચ ચીકીનો ભૂકો નાખવામાં આવે છે. અચ્છા, એટલે એક ચોકલેટમાંથી ઘણું બધું બનાવી શકાય છે. ચોકલેટ એપ્લાય કરશું. ઓકે, આવી રીતે બરાબર સેટ થઈ જાય પછી નાખીશું. પણ એક વસ્તુનો હંમેશા યાદ રાખવાનું કે ઓલવેઝ કેરેમલ ચોકલેટ નો બેઝ સ્વીટ ચોકલેટ છે, ડાર્ક ચોકલેટ નહીં કે વ્હાઇટ ચોકલેટ નહીં. ઓલવેઝ સાઈડ થી સ્ટાર્ટ કરવાનું છે. જ્યારે પણ કોઈ પણ ચોકલેટને ફિલ કરવાની હોય, આવી રીતે સાઇડ્સમાંથી લેશો ને તો બબલ્સ નહીં આવે. ઓકે. અત્યારે હવે ચોકલેટથી પૂરેપૂરી કવર કરી લઈએ છે. યસ, સ્વીટ ચોકલેટથી. હા જી. આવી રીતે ભરી લીધા બાદ બધું એને ક્લીન કરી લઈએ. જ્યાં આવી રીતે ગેપ દેખાય છે ને ત્યાં થોડું ચોકલેટ નીચે ઉતરી ગયું હોય ને તો ત્યાં ગેપ થઈ જતો, હવે તે ભરી દેવાનું. ઓકે. ફ્રીઝરમાં 5 મિનિટ માટે મૂકી દઈએ. દરેક લેયરને 2-3 મિનિટ માટે સેટ કરતા હતા, હવે લાસ્ટ લેયર વખતે 5 મિનિટ મૂકીએ છીએ. કારણ વચમાં જે આપણે ભર્યું છે ને એ બરાબર સેટ થવું જોઈએ, એટલા માટે 5 મિનિટ મૂકવી જરૂરી છે. ઓકે. 5 મિનિટ બાદ એકદમ બરાબર સેટ થઈ ગયું છે, કાઢી લઈએ. આવી રીતે ઇઝીલી નીકળવું જોઈએ, એકદમ ઇઝીલી અનમોલ્ડ થઈ જાય. હા, જો સપોઝ ના નીકળે તો એને ફરીથી સેટ કરવા માટે મૂકી દેશું. ઓકે, સર્વ કરીએ. તૈયાર છે.
તૈયાર છે ખૂબ જ ટેસ્ટી અને યમી કેરેમેલ ચોકલેટ જે એકદમ ઇઝીલી બની જાય છે. કેરેમેલ ચોકલેટ બનાવવા માટે જોઈશે સ્વીટ ચોકલેટ 1 કપ, કેરેમેલ સોસ 1-2 ટીસ્પૂન, પેસ્ટ બનાવવા માટે મિલ્ક પાવડર 1 ટેબલસ્પૂન, આઈસિંગ સુગર 1 ટેબલસ્પૂન, કોકો પાવડર ચપટી, ડ્રિંકિંગ ચોકલેટ 1 ટીસ્પૂન, દૂધ 1 ટીસ્પૂન. કેરેમેલ ચોકલેટ બનાવવા માટેની પદ્ધતિ. સૌપ્રથમ માઇક્રોવેવ પ્રૂફ બાઉલમાં સ્વીટ ચોકલેટ લઈને 30 સેકન્ડ માટે માઇક્રોવેવમાં મૂકો. એકવાર બરાબર હલાવીને ફરીથી 30 સેકન્ડ માટે મૂકો અને મેલ્ટ થઈ જાય પછી એને મોલ્ડમાં થોડી થોડી મૂકીને સ્પ્રેડ કરી દો. હવે એને ફ્રીઝરમાં 2-3 મિનિટ માટે સેટ થવા દો. સેટ થઈ જાય પછી મોલ્ડમાં કેરેમેલ સોસ ઉમેરો. ફરીથી 2 મિનિટ માટે ડીપ ફ્રીજમાં સેટ થવા દો. હવે અન્ય બાઉલમાં મિલ્ક પાવડર, આઈસિંગ સુગર, કોકો પાવડર, ડ્રિંકિંગ ચોકલેટ લઈને મિક્સ કરો. એમાં દૂધ ઉમેરીને પેસ્ટ બનાવી લો. હવે સેટ કરેલી ચોકલેટમાં આ પેસ્ટ લગાવો અને ફરીથી ડીપ ફ્રીજમાં 3-4 મિનિટ માટે સેટ થવા દો. સેટ થઈ જાય પછી તેના પર મેલ્ટ કરેલી સ્વીટ ચોકલેટથી કવર કરી લો. એને 5 મિનિટ માટે ફ્રીઝરમાં સેટ થવા દો અને ચોકલેટ બરાબર સેટ થઈ જાય પછી અનમોલ્ડ કરો. સર્વિંગ ડીશમાં લઈને સર્વ કરો.